જ્યારે મેડિટેશન કરતો હતો ત્યારે મને મારા માઇન્ડમાં ડિફરન્ટ ટાઈપ્સ ઓફ વેવ્સ ફીલ થઈ. જેમ કે ડિફરન્ટ કલર મ્યુઝિકની રીતે. great. જ્યારે મેડિટેશન કરતો હતો ત્યારે આખી બોડીમાંથી એનર્જી ત્રીજી આંખમાં જતી ને એવું લાગ્યું. Yes, very good. જ્યારે મેડિટેશન કરતો હતો ત્યારે થોડી 4 મિનિટ યુનિવર્સ શું થયું? યુનિવર્સ દેખાડતો. કેવું દેખાણું? એલિમેન્ટ આમ યસ સ્ટાર્સ હતા, પછી પ્લાનેટ્સ હતા, મીટિયોરોઇડ્સ હતા, એ બધું. યસ વેરી ગુડ. જ્યારે મેડિટેશન કરતો હતો ત્યારે મને લાગ્યું કે મારી બધી બોડીની પાવર થોડી યસ વેરી ગુડ. જ્યારે મેડિટેશન કરતો હતો ત્યારે મને રિંગ દેખાણી, રીંગ કેવી રીંગ? ઓરેન્જ કલરની. કઈ ટાઈપની હતી? ખાલી મોટી નાની રીંગ દેખાણી. ઓકે વેરી ગુડ. યસ મને છે ને હું જ્યારે મેડિટેશન કરતો હતો ને ત્યારે મને એવું ફીલ થયું કે હું સુઈ ગયો છું અને એક દેશમાં વહી ગયો છું. દેશમાં? ક્યાં દેશમાં? મુંબઈ, બીજે જર્મન ત્યાં શું શું દેખાય? ને હું મારા કાકુ ભેગો છે ને બહાર ગયો ફરવા. વાહ ભાઈ ખૂબ સરસ. હું મેડિટેશન કરતો હતો ત્યારે મને એવું લાગ્યું કે મારા હાથમાંથી કરંટનો ફ્લો ધીમે ધીમે મારા માથાની થર્ડ આઈમાં જાય છે. વેરી ગુડ. યસ